हेलो एवरीवन, आज अपने धोरण 11 संस्कृत विषय में पद्य 8 मोहमुद ग्रह एटले मोहने फोड़ी नाखनार हथोड़ी आ पद्य ने भाषांतर साथे समझीशु। पद्य 8 मोहमुद ग्रह। श्लोक पहलो आ रीते छे। मूड जहि धनगम तृष्णाम कुरु सद्बुद्धिम मनसी वितृष्णाम यल्लप्से निज कर्मोपातम वित्तम तेन विनोदय चित्तम। हवे आपणे आ श्लोकनु भाषांतर समझीशु। मूढ हे मूर्ख, धन गम तृष्णाम, धन गम तृष्णाम एटले धन प्राप्तिनी लालसा जहिही त्यजी दे। मूढ एटले हे मूर्ख, धनगम तृष्णाम धन प्राप्ति नी लालसा जहिही एटले त्यजी दे। सद्बुद्धिम कुरु, सद्बुद्धिम कुरु एटले सद्बुद्धि राख। मनसी अने मनमा, मनसी एटले अने मनमा। वितृष्णाम, वितृष्णाम एटले तृष्णानो अभाव राख। निज कर्मोपातम पोताना कर्मथी प्राप्त थयेलू, निज कर्मोपातम पोताना कर्मथी प्राप्त थयेलू। वित्तम, वित्तम एटले जे धन यल्लभसे तू मेळवे छे, यल्लभसे तू मेळवे छे तेन एटले तेना वडे। चित्तम विनोदय, चित्तम विनोदय एटले मनने प्रसन्न राख। भाषांतर आ रीते छे। हे मूर्ख, धन प्राप्तिनी लालसा त्यजी दे, सद्बुद्धि राख अने मनमां तृष्णानो अभाव राख एटले लोभ के लालच न राख। पोताना कर्मथी प्राप्त थयेलू जे धन तू मेळवे छे तेना वडे मनने प्रसन्न राख। फरी एक वार आज श्लोक ने समझी लईशु। मूढ एटले हे मूर्ख, धनगम तृष्णाम धन प्राप्तिनी लालसा जहिही त्यजी दे। सद्बुद्धिम कुरु, सद्बुद्धि राख। मनसी अने मनमा वितृष्णाम तृष्णानो अभाव राख। निज कर्मोपातम पोताना कर्मथी प्राप्त थयेलू वित्तम जे धन यल्लभसे तू मेळवे छे तेन तेना वडे। चित्तम विनोदय मनने प्रसन्न राख। श्लोक बे आ रीते छे। यावद वित्तो पार्जन सक्तः ताव निज परिवारो रक्तः पश्चा जीवति जर्जर देहे वार्ता को अपी न पृच्छति गेहे। हवे आपणे आ श्लोकनुं भाषांतर समझीशुं। यावद, यावद एटले ज्यां सुधी। वित्त, अहींया दनी नीचे व छे माटे आपणे एने वित्त एवुं वांचीशुं। वित्त एटले धन। त्यारबाद उपार्जन, उपार्जन एटले कमावुं, उपार्जन कमावुं। ज्यां सुधी धन कमावामां सक्तः, सक्तः एटले लागेलो होय, ज्यां सुधी धन कमावामां लागेलो होय। फरीथी संस्कृत साथे आ भाषांतर समझीशुं। यावद एटले ज्यां सुधी, वित्त एटले धन, उपार्जन कमावामां सक्तः लागेलो होय। तावन्न, तावन्न एटले त्यां सुधी। निज परिवारो, निज एटले पोतानुं अने परिवार एटले परिवार। निज परिवारो पोतानो परिवार रक्तः, रक्तः एटले अनुरक्त रहे छे, आपणने साचवे छे, आपणी સાર સંભાળ લે છે। ફરીથી આ બે વાક્યો સમજી લઈશું। યાવદ એટલે જ્યાં સુધી, વિત્ત ધન ઉપાર્જન કમાવામાં સક્તઃ લાગેલો હોય, તાવદ ત્યાં સુધી
निज परिवारो रक्त पोतानो परिवार अनुरक्त रहे छे। त्यारबाद पश्चाद एटले पछी। जर्जर देहे, जर्जर देहे एटले क्षीण थई गयेला शरीरे। जर्जर देहे क्षीण थई गयेला शरीरे जीवती, जीवतो होवा छता जीवती, जीवतो होवा छता गेहे, गेहे एटले घर में। को अपि एटले कोई। वार्ता न पूछती, वार्ता न पूछती एटले खबर अंतर पूछतू नथी। आ श्लोकनु भाषांतर आ रीते छे। ज्यां सुधी धन कमावामां लागेलो होय त्यां सुधी पोतानो परिवार अनुरक्त रहे छे। पछी क्षीण थई गयेला शरीरे जीवतो होवा छता घरमां कोई खबर अंतर पूछतू नथी। અહીંયા માણસ જ્યારે કમાતો હોય ત્યારે એનું મહત્વ કેટલું હોય છે, એનું મૂલ્ય કેટલું હોય છે એની વાત દર્શાવે છે। જ્યારે કોઈ પણ વ્યક્તિ કમાતો હોય ત્યારે એનો પરિવાર એની સાથે અનુરક્ત રહે છે, એની સાર સંભાળ અને એનો પ્રેમ કરે છે। પણ જ્યારે આ વ્યક્તિ વૃદ્ધ થઈ જાય છે, એનું શરીર ક્ષીણ થઈ જાય છે, ત્યારે એનું કમાવાનું પણ બંધ થઈ જાય છે અને આવા સમયે આવા વૃદ્ધ વ્યક્તિની કોઈ ખબર અંતર પણ પૂછતું નથી। શ્લોકનું ભાષાંતર ફરી એકવાર સમજી લઈશું। યાવદ જ્યાં સુધી વિત્ત ધન ઉપાર્જન કમાવામાં સક્ત લાગેલો હોય તાવન્ન ત્યાં સુધી નિજ પરિવારો પોતાનો પરિવાર રક્ત અનુરક્ત રહે છે। પછી જર્જર દેહે ક્ષીણ થઈ ગયેલા શરીરે જીવતી, જીવતો હોવા છતાં ગેહે ઘરમાં, કો અપી કોઈ, વાર્તા ન પૂછતી ખબર અંતર પૂછતું નથી। શ્લોક ત્રણ। દિનમ અપી રજની સાયં પ્રાતઃ શિશિર વસંતૌ પુનરાયતઃ કાલઃ ક્રીડતી ગચ્છત્ય આયુ તદપિ ન મુશ્ચત્ય આશાવાયુ। આ શ્લોકનું ભાષાંતર આ રીતે છે। દિનમ અપી રજની, દિનમ અપી રજની એટલે દિવસ અને રાત, દિનમ એટલે દિવસ અને રજની એટલે રાત, દિનમ અપી રજની દિવસ અને રાત, સાયં પ્રાતઃ સાંજ અને સવાર, સાયં એટલે સાંજ, પ્રાતઃ એટલે સવાર, દિનમ અપી રજની દિવસ અને રાત, સાયં પ્રાતઃ સાંજ અને સવાર, શિશિર વસંતૌ, શિશિર અને વસંત આ બંને ઋતુઓના નામ છે, શિશિર વસંતૌ, શિશિર અને વસંત, પુનરાયાતઃ ફરી ફરીને આવતા રહે છે, પુનરાયાતઃ ફરી ફરીને આવતા રહે છે, કાલઃ ક્રીડિતી, કાલઃ ક્રીડતી કાળ ક્રીડા કરે છે એટલે કે સમય વીતતો રહે છે, ગચ્છત્ય આયુ, ગચ્છત્ય આયુ એટલે આયુષ્ય વીતતું રહે છે, ગચ્છત્ય આયુ આયુષ્ય વીતતું રહે છે, તદ અપી છતાં પણ, તદ અપી છતાં પણ આશાવાયુ ન મુચ્યત્ય, આશાવાયુ ન મુચ્યત્ય આશારૂપી વાયુ માણસને છોડતો નથી, આશાવાયુ એટલે આશારૂપી વાયુ અને ન મુચ્યત્ય માણસને છોડતું નથી। શ્લોકનું ભાષાંતર આ રીતે છે। દિવસ અને રાત, સાંજ અને સવાર, શિશિર અને વસંત ફરી ફરીને આવતા રહે છે, કાળ ક્રીડા કરે છે, આયુષ્ય વીતતું રહે છે, છતાં પણ આશારૂપી વાયુ માણસને છોડતો નથી। કોઈ પણ માણસ ગમે તે ઉંમરનો હોય, ઉંમર વધવાની સાથે એની આશાઓ વધતી રહે છે, એની આશાઓનો કદી પણ અંત આવતો નથી। એટલે જ અહીંયા કહેવામાં આવ્યું છે કે આશારૂપી વાયુ માણસને છોડતો નથી। ફરી એકવાર આ જ શ્લોકને સમજી લઈશું। દિનમ અપી રજની દિવસ અને રાત, સાયં પ્રાતઃ સાંજ અને સવાર, શિશિર વસંતૌ
શિશિર અને વસંત પુનરાયા તહ ફરી ફરીને આવતા રહે છે। કાલહ ક્રીડતિ કાળ ક્રીડા કરે છે। ગચ્છેત્ય આયુ આયુષ્ય વિત્તું રહે છે। તદ અપી છતાં પણ આશા વાયુ ન મુચ્યત્ય આશારૂપી વાયુ માણસને છોડતો નથી। શ્લોક ચાર આ રીતે છે। જટિલો મુંડી લુચ્ચિત કેશ કાશાયાંબર બહુકૃત વેશ પશ્યંતિ ચ ન પશ્યતિ મૂઢો યુધર નિમિત્તમ બહુકૃત વેશ। હવે આપણે આ શ્લોકનું ભાષાંતર સમજીશું। જટિલો એટલે જટાવાળો, જેના લાંબા લાંબા વાળ હોય એને જટા કહેવાય। જટિલો એટલે જટાવાળો। મુંડી એટલે મુંડન કરેલા માથાવાળો, મુંડી મુંડન કરેલા માથાવાળો। લુચ્ચિત કેશ, ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો। લુચ્ચિત કેશ, ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો। કાશાયાંબર, કાશાયાંબર એટલે ભગવા વસ્ત્રોવાળા, કાશાયાંબર ભગવા વસ્ત્રોવાળા। બહુકૃત વેશ, અનેક વેશ ધારણ કરનારો અને બહુકૃત વેશ, અનેક વેશ ધારણ કરનારો અને। ત્યારબાદ સ્ટુડન્ટ છેલ્લી લાઈનથી ભાષાંતર કરશું। યુધર નિમિત્તમ, યુધર નિમિત્તમ એટલે પોતાના પેટને ખાતર। યુધર એટલે પેટ અને નિમિત્તમ એટલે ખાતર। યુધમ નિમિત્તર પોતાના પેટને ખાતર। બહુકૃત વેશ, ઘણા બધા વેશ લેનારો। બહુકૃત વેશ, ઘણા બધા વેશ લેનારો। મૂઢો એટલે મૂઢ। પશ્યન અપી, પશ્યન અપી એટલે જોતો હોવા છતાં। પશ્યન અપી જોતો હોવા છતાં। ન ચ પશ્યતિ, કાંઈ જોતો નથી। ન ચ પશ્યંતિ, કાંઈ જોતો નથી। શ્લોકનું ભાષાંતર આ પ્રમાણે છે। જટાવાળો, મુંડન કરેલા માથાવાળો, ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો, ભગવા વસ્ત્રોવાળા, અનેક વેશ ધારણ કરનારો અને પોતાના પેટને ખાતર ઘણા બધા વેશ લેનારો, મૂઢ જોતો હોવા છતાં કાંઈ જોતો નથી। ભાષાંતર ફરી એકવાર સમજીશું। જટિલો એટલે જટાવાળો, મુંડી મુંડન કરેલા માથાવાળો, લુચ્ચિત કેશ ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો, કાશાયાંબર ભગવા વસ્ત્રોવાળા, બહુકૃત વેશ અનેક વેશ ધારણ કરનારો અને યુધર નિમિત્તમ પોતાના પેટને ખાતર। બહુકૃત વેશ, ઘણા બધા વેશ લેનારો। મૂઢો, મૂઢ। પશ્યન અપી, જોતો હોવા છતાં। ન ચ પશ્યંતિ, કાંઈ જોતો નથી। સ્ટુડન્ટ્સ, અહીંયા આ પદ્યનો પાર્ટ વન કમ્પ્લીટ થાય છે। મને આશા છે કે આજનો આ વિડીયો તમારા માટે હેલ્પફુલ થશે। થેન્ક યુ।